हेलो फ्रेंड्स, वेलकम टू एग्जाम टुडे। फ्रेंड, आज ना वीडियो में आपणे वात करवाना छे भारत अने गुजरात ना रामसर स्थल विषे, बराबर, रामसर साइट्स विषे। फ्रेंड, पूरी माहिती लेवाना छे, एग्जाम नी दृष्टिए इम्पोर्टेंट वीडियो रहेशे। हाल में जे बे एग्जाम लेवाई छे, पीएसआई अने वन रक्षक नी, बन्ने उमा रामसर साइट ने रिलेटिव प्रश्न पूछवामां आव्या छे। तो मित्रों, आ वीडियो साथे तमे बनी रहेजो। गुजरात अने भारतना अने रामसर साइट्स नी जे हिस्ट्री छे एना विषे पण पूरी माहिती लेवाना छे। तो फ्रेंड, पहली वात तो रामसर साइट शुं छे। तो पर्यावरणीय दृष्टिए एक अनोखू स्थल के ज्यां खूब अलग होय तेवा आर्द्रभूमि, आर्द्रभूमि एटले वेटलैंड्स अथवा भेजवाळो स्थल, एने रामसर साइट तरीके जाहेर करवामां आवे छे। टूंकमां, जे पशु पक्षी छे अथवा कोई प्राणी छे अथवा कोई वनस्पति छे, फल छे, फूल छे, जे विलुप्तिना कगार पर होय, बराबर, ए विलुप्त थवा पर होय, तो एवी वस्तुने बचाववा माटे सरकार तरफथी एक जे जमीन होय छे अथवा तो कोई पण वस्तु होय शके, कोई पण जग्या होय शके, एने जाहेर करवामां आवे छे रामसर साइट्स तरीके। હવે આજે આ રામસર સાઇટ્સ છે મિત્રો, આમાં નદી પણ હોઈ શકે, સરોવર પણ હોઈ શકે, જંગલ પણ હોઈ શકે, ડેલ્ટા, મેદાન, જળાશય, ખેતર, કોઈ પણ જગ્યા હોઈ શકે જ્યાં સરકારને લાગે કે ભાઈ આ જગ્યા જે છે આ એક ભેજવાળી જગ્યા છે અથવા તો વેટલેન્ડ ભૂમિ છે અને આ જગ્યા જે આ પશુને અથવા આ પ્રાણીને, આ વનસ્પતિને અનુકૂળ છે, તો તેવી જગ્યાને સરકાર જે છે એ રામસર સાઇટ તરીકે જાહેર કરે છે, બરાબર। તો આવી જગ્યાની ઓળખાણ કરીને રામસર સાઇટને જાહેર કરવામાં આવે। તો ફ્રેન્ડ્સ, હવે આપણે વાત કરીએ રામસર સાઇટનો ઇતિહાસ શું છે, અને બીજી વાત, સૌથી મોટી વાત, કે ગુજરાતમાં જે રામસર સાઇટ છે મિત્રો, એના વિશે આપણે પૂરી માહિતી લેવાના છે। એક્ઝામની દ્રષ્ટિએ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ વિડીયો રહેશે। તો મિત્રો, ટોપિક પર આવીએ। क्वेश्चन नंबर वन छे, रामसर कन्वेंशन ए क्यारथी काम करवानुं शुरू कर्युं। तो फ्रेंड, रामसर कन्वेंशन शुं छे, तो जे आ रामसर साइट्स छे, बराबर, ज्यारे फर्स्ट टाइम ज्यारे गवर्नमेंट ना मगज में आ आइडियो आव्यो के भाई आपणे आ बधी वस्तुने बचावी जोईए, तो एना माटे एक जे छे ए एक मीटिंग थई हती। ए मीटिंग ने रामसर कन्वेंशन तरीके ओळखवामां आवे छे। आ रामसर कन्वेंशन ने शुरू क्यारथी थयुं, तो मित्रों, ए जे छे 21 डिसेम्बर 1975 ना रोज, 21 डिसेम्बर 1975 ना रोज आ रामसर कन्वेंशन ने काम करवानुं शुरू करी दीधुं छे। आ डेट तमारे याद राखवानी, घणी वखत एग्जाम मां पूछाई गई छे। नेक्स्ट छे, भारत रामसर कन्वेंशन मां क्यारे सामिल थयुं। तो फ्रेंड, ज्यारे आ आइडिया आव्यो, बराबर, पछी ए रामसर कन्वेंशन बनाववामां आव्युं, बीजा बीजा देश आमां सामिल थता गया, तो भारत जे छे, भारत पण एनी जे शरतो हती ए शरतो ने मानीने रामसर कन्वेंशन नी अंदर 1 फेब्रुआरी 1982 मां सामिल थई गयो। डेट खास याद राखजो, 1 फेब्रुआरी 1982, कारण के आ प्रश्नो एग्जाम मां पूछाई गया छे, बराबर, पूछायेला प्रश्नो आपणे लईने आव्या छे। तो 1 फेब्रुआरी 1982 मां भारत सामिल थयो। नेक्स्ट छे, आर्द्रभूमिना संरक्षण माटे प्रथम सम्मेलन क्यां थयुं। तो मित्रों, आज रामसर वस्तु छे, तमारा मगज में कदाच आव्यु हशे के आ रामसर शुं छे। तो फ्रेंड, आज आर्द्रभूमि संरक्षण, आर्द्रभूमि एटले के वेटलैंड, अथवा आपणे गुजराती में कहीए तो भेजवाळुं जे स्थल होय छे एने आर्द्रभूमि तरीके ओळखवामां आवे। तो आ आर्द्रभूमिना संरक्षण माटे प्रथम सम्मेलन जे छे ए रामसर खाते थयुं हतुं, अने एना परथी ज आ रामसर साइट्स तरीके ओळखवामां आव्यो। तो मित्रों, आ रामसर शुं छे, ईरानमां एक शहर आवेलुं छे रामसर नामनुं, त्यां 1971 मां આ મીટિંગ નું આયોજન થયું, બરાબર, રામસર ખાતે આર્દ્રભૂમિ સંરક્ષણ માટે પ્રથમ સંમેલન જે છે 1971 માં ઈરાનના શહેર રામસર ખાતાનું આયોજન થયું। વેરી વેરી ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે એક્ઝામની દ્રષ્ટિએ। વિદ્યાર્થી મિત્રો, જો તમને ખાસ કરીને તલાટી, કોન્સ્ટેબલ અને બિન સચિવાલય માટે એક્ઝામ ટુડે નું એક વર્ષનું કરંટ અફેર્સનું પીડીએફ જોઈતી હોય, તો એના માટે માત્ર ₹250 9510411961 પર ગુગલ પે, ફોન પે, પેટીએમ, કંઈ પણ કરો, આ જ નંબર પર સ્ક્રીનશોટ મોકલી આપો, 2 મિનિટમાં પીડીએફ મળી જશે। 8000થી વધારે પ્રશ્નો છે, ઓલિમ્પિક, પેરાઓલિમ્પિક, કોવિડ, આઈપીએલ, જીઆઈ ટેગ, બદલેલા નામ, ભારત અને ગુજરાતના વર્તમાન પદાધિકારી અને લેટેસ્ટ એવોર્ડ્સ, બરાબર। તો ટોટલ પીડીએફ આમાં આવી જશે, ટોટલ 23 પીડીએફ મળશે, અને અમારી કરંટ અફેર્સમાંથી પીએસઆઈમાં તો 100% પૂછાયું હતું અને વન રક્ષકમાં પણ 95% પૂછાયું હતું, બરાબર। નેક્સ્ટ છે, વર્તમાનમાં ભારતમાં રામસર સાઇટોની કુલ સંખ્યા કેટલી છે। તો મિત્રો, ભારતની અંદર 49 રામસર સાઇટ્સ આવેલી છે। કેટલી છે રામસર સાઇટ્સ? 49 રામસર સાઇટ આવેલી છે માર્ચ 2022 સુધી। આ વિડીયો આપણે બનાવી રહ્યા છે અત્યાર સુધીમાં 2022 સુધીમાં 49 રામસર સાઇટ આવેલી છે ભારતની અંદર। હવે થોડી માહિતી લઈએ, તો 2019 સુધી મિત્રો 26 રામસર સાઇટ હતી, 2019માં સુંદરવન ડેલ્ટા રામસર સાઇટને સામેલ કરવામાં આવી, એટલે ટોટલ થઈ ગઈ તમારી 27, બરાબર। 2019 સુધીમાં 26 હતી, હવે તમને પ્રશ્ન એમ પૂછે 2019માં કેટલી સામેલ કરી,
તો સુંદરવન ડેલ્ટા જે છે એને સામેલ કરવામાં આવ્યું, ટોટલ સંખ્યા થઈ ગઈ 27. વર્ષ 2020 માં 15 નવી રામસર સાઇટ જાહેર કરવામાં આવી, હવે ટોટલ થઈ ગઈ છે તમારી 42. બરાબર. વર્ષ 2021 માં 5 નવી રામસર સાઇટ જાહેર કરવામાં આવી હતી, તો ટોટલ સંખ્યા થઈ ગઈ તમારી 47. અને 2022 માં 2 નવી રામસર સાઇટ જાહેર કરવામાં આવી, ટોટલ થઈ ગઈ 49. તો આપણે ખાસ કરીને 2022 વાળી યાદ કરવાની છે, તે આપણે વિડીયોમાં કહીશ તમને. નેક્સ્ટ છે, ભારતનું પ્રથમ રામસર સ્થળ કયું છે? તો મિત્રો અહીંથી આ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન બનશે કે હવે ભાઈ રામસર સાઇટ્સ માં આપણે કન્વેન્શનમાં સાઇન કરી દીધી છે, તો પ્રથમ રામસર સ્થળ તરીકે આપણે સ્થાનને જાહેર કર્યું. તો મિત્રો ચિલકા સરોવર ઓડિશામાં આવેલું છે, ચિલકા સરોવર અને કેવલા દેવી નેશનલ પાર્ક આવેલું છે રાજસ્થાનમાં. ચિલકા સરોવર ભારતનું ખારા પાણીનું સૌથી મોટું સરોવર છે, કેવલા દેવી નેશનલ પાર્ક રાજસ્થાનમાં છે, ચિલકા સરોવર ઓડિશામાં છે. આ બંનેને ભારતના પ્રથમ રામસર સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યા. ક્યારે કરવામાં આવ્યા? 1981 માં. ડેટ ખાસ યાદ રાખવાનું છે, સોરી યર ખાસ યાદ રાખવાનું, 1981 માં જાહેર કરવામાં આવ્યા છે આ બંને સ્થળને. નેક્સ્ટ છે, ભારતનું સૌથી નાનું રામસર સ્થળ કયું છે? તો ફ્રેન્ડ ઇમ્પોર્ટન્ટ રહેશે એ છે રેણુકા વેટલેન્ડ. રેણુકા આદ્રભૂમિ સ્થળ જે છે એ ભારતનું સૌથી નાનું રામસર સ્થળ છે મિત્રો, એ હિમાચલ પ્રદેશમાં આવેલું છે. નેક્સ્ટ છે, ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે રામસર સાઇટ આવેલી છે? તો મિત્રો એ આવેલી છે ઉત્તર પ્રદેશમાં. બરાબર, ભારતના ઉત્તર પ્રદેશમાં સૌથી વધારે રામસર સાઇટ આવેલી છે, ટોટલ 10 રામસર સાઇટ આવેલી છે ઉત્તર પ્રદેશમાં. ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે એક્ઝામની દ્રષ્ટિએ આ ક્વેશ્ચન. નેક્સ્ટ, સર્વાધિક આદ્રભૂમિ ક્ષેત્ર વાળો રાજ્ય કયો છે? તો ફ્રેન્ડ સર્વાધિક આદ્રભૂમિ એટલે કે સૌથી વધારે વેટલેન્ડ વાળો, બરાબર, સૌથી વધારે ભેજ વાળો સ્થળ વાળો રાજ્ય કયો છે? મિત્રો અહીંયા પર્ટિક્યુલર જગ્યાની વાત કરવામાં આવી નથી, પણ ગુજરાત જે છે ગુજરાતમાં 34,700 વર્ગ કિલોમીટર જેટલું વેટલેન્ડ એટલે કે આદ્રભૂમિ ક્ષેત્ર આવેલું છે. બરાબર, તો ગુજરાત નંબર 1 છે આમાં. એના પછી વિશ્વ આદ્રભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવે? તો ફ્રેન્ડ દર વર્ષે 2 ફેબ્રુઆરીના રોજ વર્લ્ડ વેટલેન્ડ ડે અથવા વિશ્વ આદ્રભૂમિ દિવસ મનાવવામાં આવે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ એક્ઝામની દ્રષ્ટિએ. એના પછી સૌથી વધારે આદ્રભૂમિ વાળો દેશ કયો છે? તો આ પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. હવે રાજ્યની વાત કરી મિત્રો એ હતું ગુજરાત, દેશની વાત કરીએ તો સૌથી વધારે જે છે એ છે યુકે, યુનાઇટેડ કિંગડમ. ઇંગ્લેન્ડ જે છે મિત્રો એ યુકે જે છે કુલ 175 રામસર સાઇટ આવેલી છે ત્યાં, સૌથી વધારે આદ્રભૂમિ વાળો દેશ છે યુનાઇટેડ કિંગડમ. એના પછી વિશ્વ રામસર સાઇટ સૂચિમાં સામેલ થવા વાળો પહેલો સ્થળ કયો છે? તો મિત્રો એ છે કોબોર્ગ પ્રાયદ્વીપ, ઓસ્ટ્રેલિયામાં આવેલું છે. રામસર સાઇટ્સ નો આઈડિયા જે છે મિત્રો એ આઈડિયાને એક્ઝિક્યુટ કરવામાં આવ્યું અને વિશ્વમાં પ્રથમ રામસર સાઇટ જાહેર કરવામાં આવી છે કોબોર્ગ પ્રાયદ્વીપ. બરાબર, કોબોર્ગ પ્રાયદ્વીપ ઓસ્ટ્રેલિયામાં આવેલું છે, 1974 માં આને જાહેર કરવામાં આવ્યું, તો આપણી માટે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે એક્ઝામની દ્રષ્ટિએ. નેક્સ્ટ છે, ભારતનો સૌથી મોટો આદ્રભૂમિ સ્થળ કયો છે? તો હવે મિત્રો વાત કરીએ ભારતનો સૌથી મોટો એક પર્ટિક્યુલર સ્થળની વાત કરવામાં આવી છે. બરાબર, સૌથી વધારે આદ્રભૂમિ જે છે મિત્રો એ ગુજરાતમાં આવેલી છે, પણ સૌથી મોટો આદ્રભૂમિ એક પર્ટિક્યુલર સ્થળની વાત કરીએ તો એ છે સુંદરવન ડેલ્ટા. બરાબર, સુંદરવન ડેલ્ટા પશ્ચિમ બંગાળમાં આવેલું છે, ખૂબ જ ઇમ્પોર્ટન્ટ રહેશે એક્ઝામની દ્રષ્ટિએ. એના પછી ગુજરાતમાં કેટલા રામસર સ્થળો આવેલા છે? તો મિત્રો વાત થઈ છે ગુજરાતની, ગુજરાતમાં ટોટલ 4 સ્થળ આવેલા છે. કેટલા છે? ગુજરાતમાં 4 રામસર સ્થળ આવેલા છે, ઇમ્પોર્ટન્ટ રહેશે એક્ઝામની દ્રષ્ટિએ ચારે ચાર કયા છે એના વિશે પણ માહિતી લઈશું આપણે. નેક્સ્ટ, ગુજરાતનું પ્રથમ રામસર સ્થળ કયું હતું? તો મિત્રો નળ સરોવર. બરાબર, નળ સરોવર ક્યાં આવેલું છે? અમદાવાદ અને સુરેન્દ્રનગર આ બંને જિલ્લામાં જે છે આ નળ સરોવર આવેલું છે અને એ ગુજરાતનું પ્રથમ રામસર સ્થળ હતું. થોડીક વાત કરીએ તો મિત્રો આ નળ સરોવરને વર્ષ 2012 માં સામેલ કરાયું. ક્યારે? વર્ષ 2012 માં સામેલ કરાયું, અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે નળ સરોવર. મિત્રો વાત કરીએ બીજા 4 કયા કયા છે, જો આપણે વાત કરીએ કે ભાઈ 4 રામસર સાઇટ આવેલી છે, તો એક છે થોળ સરોવર. થોળ સરોવર મહેસાણા જિલ્લામાં આવેલું છે, 2021 માં સામેલ કરવામાં આવ્યું. બીજું છે વઢવાણ તળાવ, એ વડોદરામાં આવેલું છે, 2021 માં આને સામેલ કરવામાં આવ્યું. આ ડેટ સોરી યર અને જિલ્લા ખાસ યાદ રાખજો. ખીજડીયા પક્ષી અભયારણ્ય મિત્રો એ જામનગર જિલ્લામાં આવેલું છે, અત્યારે 2022 માં સામેલ કરવામાં આવ્યું, એટલે એક્ઝામની દ્રષ્ટિએ સૌથી ઇમ્પોર્ટન્ટ આ રહેશે. ચોથું છે નળ સરોવર, જે 2012 માં સામેલ કરવામાં આવ્યું. ફરી એક વખત, નળ સરોવર અમદાવાદ અને સુરેન્દ્રનગર જિલ્લામાં છે, 2012 માં સામેલ કરાયું. થોળ સરોવર મહેસાણા જિલ્લામાં છે, 2021 માં સામેલ કરાયું. વઢવાણ તળાવ વડોદરામાં આવેલું છે, 2021 માં સામેલ કરાયું. અને ખીજડીયા પક્ષી અભયારણ્ય જામનગર જિલ્લામાં આવેલું છે, 2022 માં સામેલ કરાયું.
નેક્સ્ટ છે વર્ષ 2022 માં કયા બે સ્થળોને રામસર સાઇટ જાહેર કરાયા છે. મિત્રો આ પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. વર્ષ 2022 માં જે છે એ બખીરા પક્ષી અભયારણ્ય જે ઉત્તર પ્રદેશમાં છે, ખીજડીયા પક્ષી અભયારણ્ય જે ગુજરાતમાં છે, આ બંનેઉને સામેલ કરાયા. તો આ બંનેઉના ખાસ ખાસ યાદ રાખવાનું છે, ઉપરના બંને રાઈટ આન્સર થશે આની અંદર. એના પછી છે વર્ષ 2021 માં કયા બે સ્થળોને રામસર સાઇટ જાહેર કરાયા છે. તો મિત્રો અહીંયા બે નહીં, બરાબર 2021 માં કયા સ્થળોને રામસર સાઇટ જાહેર કરાયા, તો થોળ સરોવર, બરાબર થોળ સરોવર ને 2021 માં ગુજરાતમાં છે. વઢવાણ તળાવ 2021 માં ગુજરાતમાં છે. સુલતાનપુર નેશનલ પાર્ક 2021 માં હરિયાણામાં છે. ભિંડાવાસ 2021 માં હરિયાણામાં છે. રાજ્ય ખાસ યાદ રાખજો, બરાબર થોળ સરોવર ગુજરાત, વઢવાણ તળાવ ગુજરાત, સુલતાનપુર નેશનલ પાર્ક હરિયાણા અને ભિંડાવાસ હરિયાણા. રાઈટ આન્સર થશે આમાં ઉપરના તમામ રાઈટ આન્સર થશે. તો ફ્રેન્ડ્સ ઉમ્મીદ કરું તમને વિડીયો ગમ્યો હશે, બરાબર થોડુંક પાછું રિવિઝન કરાવી દઉં તમને, જેથી કારણ કે આ વિડીયો ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામની દ્રષ્ટિએ. તો મિત્રો ફટાફટ રિવિઝન કરીએ. રામસર કન્વેન્શન એ ક્યારથી કામ કરવાનું શરૂ કર્યું? તો રાઈટ આન્સર છે મિત્રો 21 ડિસેમ્બર 1975, બરાબર 21 ડિસેમ્બર 1975. ભારત રામસર કન્વેન્શન માં ક્યારે સામેલ થયું? તો એ થયું હતું 1 ફેબ્રુઆરી 1982 માં. આદ્રભૂમિના સંરક્ષણ માટે પ્રથમ સંમેલન ક્યાં થયું? તો મિત્રો એ થયું હતું રામસર, ઈરાનના શહેર રામસરમાં 1971 માં આયોજન થયું. વર્તમાનમાં ભારતમાં રામસર સાઇટોની કુલ સંખ્યા કેટલી છે? તો મિત્રો એ છે 49 2022 માં 49. ભારતનું પ્રથમ રામસર સ્થળ કયું છે? તો મિત્રો એ છે ચિલકા સરોવર અને કેવલાદેવી નેશનલ પાર્ક. આ બંને ઉપરના બંને રાઈટ આન્સર થશે 1981, તમારે ખાસ યાદ રાખવાનું છે. એના પછી ભારતનું સૌથી નાનું રામસર સ્થળ કયું છે? તો ફ્રેન્ડ આ પણ ઇમ્પોર્ટન્ટ રહેશે. સૌથી નાનું છે રેણુકા વેટલેન્ડ. ક્યાં આવેલું છે? હિમાચલ પ્રદેશમાં. એના પછી ભારતના કયા રાજ્યમાં સૌથી વધારે રામસર સાઇટ આવેલી છે? તો મિત્રો એ આવેલી છે ઉત્તર પ્રદેશમાં. ઉત્તર પ્રદેશમાં ટોટલ 10 રામસર સાઇટ આવેલી છે. સર્વાધિક આદ્રભૂમિ ક્ષેત્ર વાળો રાજ્ય કયો છે? તો મિત્રો રાઈટ આન્સર છે આમાં ગુજરાત. સૌથી વધારે આદ્રભૂમિ ક્ષેત્ર વાળો છે 34,700 વર્ગ કિલોમીટર. નેક્સ્ટ વિશ્વ આદ્રભૂમિ દિવસ ક્યારે મનાવવામાં આવે? તો દર વર્ષે 2 ફેબ્રુઆરીના રોજ વિશ્વ આદ્રભૂમિ દિવસ મનાવવામાં આવે છે. નેક્સ્ટ સૌથી વધારે આદ્રભૂમિ વાળો દેશ કયો છે? તો મિત્રો એ છે યુનાઇટેડ કિંગડમ, બરાબર ટોટલ 175 રામસર સાઇટ આવેલી છે. એના પછી વિશ્વ રામસર સાઇટ સૂચિમાં સામેલ થવાળો પહેલો સ્થળ કયો છે? તો મિત્રો એ છે કોબોર્ગ પ્રાયદ્વીપ, ઓસ્ટ્રેલિયામાં આવેલું છે 1974 માં અને જાહેર કરવામાં આવ્યું હતું. ભારતનો સૌથી મોટો આદ્રભૂમિ સ્થળ કયો છે? તો મિત્રો ભારતનો છે સુંદરવન, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. એના પછી ગુજરાતમાં કુલ કેટલા રામસર સ્થળો આવેલા છે? તો મિત્રો ગુજરાતમાં ટોટલ આવેલા છે 4 સ્થળ, બરાબર 4 કયા કયા છે? તો 4 માં આપણે વાત કરીએ, પહેલા વાત કરીએ પ્રથમ રામસર સ્થળ કયું હતું. તો ગુજરાતનું પ્રથમ જે છે એ હતું નળ સરોવર. હવે થોડી 4 ની વાત કરીએ. તો મિત્રો નળ સરોવર વર્ષ 2012 માં સામેલ થયું હતું. અમદાવાદ સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલું છે. થોળ સરોવર મહેસાણામાં આવેલું છે, 2021 માં સામેલ થયું. વઢવાણ તળાવ વડોદરામાં આવેલું છે, 2021 માં સામેલ થયું. ખીજડીયા પક્ષી અભયારણ્ય વેરી ઇમ્પોર્ટન્ટ, કારણ કે આ 2022 માં સામેલ થયું છે. અને નળ સરોવર 2012 માં પહેલા આપણે વાત કરી ગયા. વર્ષ 2022 માં કયા બે સ્થળોને રામસર સાઇટ જાહેર કરાયા? બે કાઢી મૂકજો અહીંયા, કયા સ્થળ છે? તો બખીરા પક્ષી અભયારણ્ય, ખીજડીયા પક્ષી અભયારણ્ય, આ બંને જે છે આને બેઉને 2022 આ બે જ સ્થળ છે 2022 માં, બખીરા અને ખીજડીયા પક્ષી અભયારણ્ય. બખીરા ઉત્તર પ્રદેશ, ખીજડીયા ગુજરાત. વર્ષ 2021 માં કયા બે સ્થળોને રામસર સાઇટ જાહેર કરાયા? તો મિત્રો એ ખાસ યાદ રાખવાનું, અહીંયા બે કાઢી મૂકજો તમે, બરાબર થોળ સરોવર, વઢવાણ તળાવ, સુલતાનપુર અને ભિંડાવાસ. આ બંને હરિયાણામાં છે, આ બંને ગુજરાતમાં છે, આ જીજેમાં છે, આ હરિયાણામાં છે. તો ફ્રેન્ડ્સ ઉમ્મીદ કરું તમને વિડીયો ગમ્યો હશે. વિડીયો ગમે તો લાઈક કરજો, વધારે ગમે ઓછામાં ઓછા 10 મિત્રો સાથે શેર કરજો. વોટ્સએપ અને ટેલિગ્રામની લિંક આપણે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી જોઈન કરી લો. થેન્ક યુ, ફરી મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ.